ભવિષ્યમાં શું છે થવાનું એનાથી તું નારે ડર, મસ્તી કરી લે આજે ભેરુ, કાલની ફિકર તું ના કર. કેશવ કેશવ, તું મારી વાત સમજવાનો પ્રયત્ન કર. અત્યારે તું લંગડા ઘોડા ઉપર દાવ લગાડીને બેઠો છે, બહુ મોટું જોખમ લઈ રહ્યો છે હીરા બજારમાં. તારે જોખમ તો ખેડવું જ પડે રમણભાઈ, મોટું જોખમ મોટો નફો. હું જયારે પણ કોઈ બાજી રમું છું ત્યારે છેલ્લી બાજી સમજીને જ રમતો છું રમણભાઈ. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. મારા વર્ષોના અનુભવ પરથી હું કહું છું કે અત્યારે થોડોક સમય ધીરજ રાખ. પહેલા હીરા બજારની ચાલ અને પછી સમય જોઈને દાવ લગાવ. રમણભાઈ, વેપારની બાજીમાં તો જીતવા માટે સમય સાથે નહીં, સમય કરતા એક ડગલું આગળ માંડવું પડે, તો જ ઊંચી છલાંગ લગાવાય. એક મિત્ર તરીકે મારી તને ચેતવવાની ફરજ છે, ખોટી સાલ ના કરતો. આવા જોખમ ના લીધા હોત રમણભાઈ તો 10 વર્ષ પહેલા તમારી ચાંગડી પકડીને હીરા બજારમાં આવેલ એક સામાન્ય સંગીત શિક્ષક કેશવ આજે કેશવ શિવાણી ના બન્યો હોત. આટલી મોટી ઓફિસ, બંગલો, ગાડી, નોકર ચાકર, સલામ કરનારા માણસો કમાઈ ના શક્યો હોત. ઓછ કિલો જેટલા રૂપિયા માર્કેટમાંથી ઓછકા એટલા. સોદો ફાઇનલ કરો, હું ખાઉં છું ને. પંચરત્નનું પેમેન્ટ આવશે તો બધું સેટલ કરી લઈશું અને બધા પેપર્સ હું તમારી ઓફિસે આવું છું ત્યારે સાઇન કરી આપું છું. નાય નાય રમણભાઈ, આમ ડરી ડરીને ધંધો ના કરાય. રૂબરૂ મળીને વાત કરીએ છીએ. બાય. મોકેશ, પંચરત્નના પેમેન્ટનું શું થયું? નહીં, એ લોકોને કંઈ 8 દિવસમાં સેટલ કરે, નહીં તો નોટિસ મોકલાવજે એમને. રમણભાઈ, હું તો મારી ઘડિયાળને પણ હંમેશા 1/2 કલાક વહેલી રાખું છું. અત્યારે તો ખરેખર 5 વાગ્યા છે, મારી ઘડિયાળમાં 5:30. નહીં સમજાય તમને. શું કરો છો ભાઈ? તળિયા ચમકાવું છું. તળી જોડા ક્યાં છે તારા? અંદર ગાડીમાં. મારા બાપા એ 10 વર્ષ બુટ સાચવીને મને વારસામાં આપ્યા છે. હું મારા છોકરાને વારસામાં કઈ નહીં આપી શકું ને, તો જોડા તો જરૂર આપીશ. એટલે આ જોડા તું તારા દીકરાઓના વારસામાં સાચવે છે. પણ એમના જોડે કઈ પ્રેરણા લેવા જેવી ખરી. મોડું થાય છે. માતાજી ની પાતા રાખી છે કે જેવતી સંજોડો મારો મેળ ના પડે ને તેવતી મારે જોડા ના કરવા. દીકરા
નો ફોન શું કામ કરે તું ટ્રાન્સફર કરીશ ભાઈ કાલે વાત તમારી ચા શું વિચારો છો હે ગાયત્રી જોને આપણો રામ કેટલું સરસ મેન્ડોલિન વગાડે છે મને તો આજે ખબર પડી કે એનામાં પણ સંગીતની સમજણ છે તમારું સંગીતનો વારસો એને જાળવી રાખ્યો છે અને એ વાતનો મને આનંદ છે ખુશી યાદ છે તમને દિવસે જ્યારે તમે મેન્ડોલિન વગાડતા ને સૂર સાંભળીને હું દોડી આવતી તારી વફા તારી ચાહત ને ઓળખું છું તો શું જાણે ગાયત્રી હું તો તારી આહટ ને ઓળખું છું સાચું કહું છું કે પછી ચણાના ઝાડ પર ચડાવો છો તારી ને મારી વચ્ચે ચણાનું ઝાડ ક્યાં થયા આજકાલના છોકરાઓ હોય છે જેવા મારા જેવી ભલી બોળી છોકરીઓને આમ શાયરીઓ સંભળાવી અને ફસાવ મારી પર ભરોસો નથી ભરોસો છે પણ પણ મને સંજોગોનો ડર લાગે છે ચિંતા ના કર ગાયત્રી આપણે તો હંમેશા સાથે જ રહેવાનું છે ભરોસો રાખ મારો મિત્ર છે ને રમણ એના કહેવાથી આજ સુધી જે સંગીત શીખવી શીખવીને થોડા ઘણા પૈસા કમાયો છો એ મેં હીરા બજારમાં લગાડી દીધા છે જોજો ને ગાયત્રી મામૂલી સંગીત શિક્ષક કેશવ થોડા જ વખતમાં હીરા બજારનું મોટું માથું બની જશે હળવા કેશવ સંજોગોને પણ જીતી લેશે એટલે કેશવ મારા સુર અને તારું સંગીત હીરા બજારમાં વેચાઈ જશે એવું નહીં થાય ચિંતા ન કર ગાયત્રી હું સંગીત શીખવી શીખવીને તને શું આપી શકીશ મારે તો તને રાણીની જેમ જીવાડવી છે અને મારા સંગીત અને મારા સુરનો સથવારો તો પ્યારો થઈ ચૂક્યો છે બસ થોડો વખત હીરાની બજારમાં મને થઈ પછી જીવીશું નિરાંત સુરોના સત્વર પણ આખી વાતમાં અમારા સત્વરની શોધ ઘડી ક્યારે આવશે તારી સાથે ના આંખો બંધ કર હું હા આંખો બંધ કર ઓકે હવે આંખો ખોલ આપણા સત્પરની શુભ ઘડી આવી ગઈ છે ક્યાં ખોવાઈ ગયા હે ગાયત્રી કેટલા મજાના દિવસો હતા ને જો ને વીટી હજુ પણ એ જો તો ખરી મારી સામે શું કરો છો કઈ નથી કરતો બાબા એ રામરાજા પપ્પા તમને બોલાવે શું પપ્પા કઈ નહીં બેટા તું આટલું સરસ મેન્ડોલિન વગાડે છે મને આજે ખબર પડી પપ્પા મોટા ભાઈ તો સરસ મજાનું ગાય પણ છે અચ્છા તો ગાય પણ છે પપ્પા રાજા પણ સરસ ગાય છે શું વાત કરે છે મારો રાજા બેટો પણ ગાય છે હા પપ્પા કાલે અમારા સ્કૂલમાં ફંક્શન છે મારે રાજાને ગીત પણ ગાવાનું છે પપ્પા આ ફંક્શન માટે કઈ ગાતો શીખવાડો ને હા પપ્પા તમે શીખવાડશો તો અમારો નંબર જરૂર આવશે હા પણ મારી પાસે સમય નથી તમને લોકોને શીખવું શું આમ કરો છો છોકરાઓ એટલે પ્રેમથી કહે છે શીખવાડો ને તમે કહ્યું છે તો શીખવીશ બસ શ્વાસ મને સાથે આત્મવિશ્વાસ દે પગલે પગલે દીવા પ્રગટે એવા
આજના પ્રસંગને અનુરૂપ સુંદર પ્રાર્થના ગાઈને રાજા અને રામની બાંધવ બેલડીએ ચાર ચાંદ લગાડી દીધા છે. રાજા અને રામ અમને આટલું બધું પ્રેમ અને સન્માન આપવા બદલ અમે પ્રિન્સિપાલ સાહેબના આભારી છે અને આપ સૌના આભારી છે અને સૌથી વધુ આભારી અમે મારા મમ્મી પપ્પાના છીએ જેને અમને આ સંગીતનો અદ્ભુત વારસો આપ્યો. મમ્મી પપ્પા આવો. કાલે અમદાવાદ જઈ રહ્યો છું 2 દિવસ માટે. નંદાનો એક ખૂબ મોટો સોદો કરી રહ્યો છું. આ એક સોદો પાર પડી જાય ને તો ખૂબ પૈસા કમાઈશું, ખૂબ બધા. હે ગાયત્રી, મારું એક સપનું છે આપણો રામ ખૂબ મોટો ગાયક બને અને આપણો રાજા મારી જેમ વેપારી. જે બધું હું નથી કરી શક્યો એ બંને કરે મારી ઈચ્છા છે. કાલે એક આ સોદો ફાઇનલ થઈ જાય ને તો આપણે સીધા અમદાવાદ રહેવા જતા રહીશું. હું ઈચ્છું છું કે રામ અને રાજા બંને ખૂબ સારામાં સારી સ્કૂલમાં ભણે, ખૂબ સારું ભણતર આપીએ એમને, મોટામાં મોટી સ્કૂલમાં એમને દાખલ કરાવે. કિશોર, આ બધું બરોબર છે પણ પૈસા પાછળની આ દોડથી મને ડર લાગે છે. શું જરૂર છે વધારે પૈસાની? આપણે શાંતિથી જીવીએ એટલું બસ છે. તું ચિંતા ન કર ગાયત્રી, તારા કેશવે આજ સુધી જિંદગીની દરેકે દરેક બાજી જીતી છે અને આ બાજી પણ જીતીને જ રહીશ. આ બધું કોના માટે કરું છું? હા, આપણા બચ્ચાઓ માટે, તારા માટે, તમારા લોકોના ભવિષ્ય માટે. પણ કોણ જાણે કે તમારી આ ઝડપથી મારું મન ગભરાય છે. આ ગભરાવાની દુઃખની વાતો છોડી દે ગાયત્રી, હવે તો આપણા સુખના દિવસો આવ્યા છે. તમને યાદ છે ને કાલે રામનો જન્મદિવસ છે, વહેલા આવી જજો. જો તમે નહીં આવો તો રામને ખરાબ લાગશે. રામને કે તને? ચાલને મારી વાત સમજને, રામ માટે જન્મદિવસની સૌથી સારામાં સારી ગિફ્ટ લેવી છે મારે, મોટું સિન્થેસાઇઝર. પણ તું જન્મદિવસની તૈયારી કરી રાખજે, હું સમયસર એની ગિફ્ટ લઈને તરત આવી જઈશ. ઓકે, આવી જઈશ. હવે તો હસ, મારા સમજ. તારો બાપ ઘરમાં છે? બહુ મજા પડી ગઈ એરડી. મારે છે તારું એક ખાસ સાંભળ. બાપુ ઘરમાં નથી? બહુ મજા પડી ગઈ એરડી એરડી એરડી. કહું છું અમદાવાદ ફરવા જાઉં છું, કહું છું તારા બને કઈક સરસાવ, સરસ મજાની વસ્તુ. શું લાવું? અગરબત્તી. અગરબત્તી? અગરબત્તી કરીને દોડવું છે, મારી પૂજા કરવી છે. જો બચુ, હું જાણું છું કે તારું નામ બચુ બચત છે, તો કઈ જ ખર્ચો કરવાનો નથી. જોજો ને રમણભાઈ, આ વખતે પણ બાજી તો આપણા જ હાથમાં હશે. કેશવ, હું જાણું છું કે હંમેશા તારા નિર્ણયમાં તું અટલ રહે છે, પછી એમાં ફેરફાર નથી કરતો, પરંતુ આ વખત તું બહુ મોટું જોખમ લઈ ગયો. જોખમ?
મોટું જોખમ મોટો નફો ભૂલી ગયા રમણભાઈ, અને જોખમ નું નામ જ તો જિંદગી છે રમણભાઈ. જોજો ને આ વખતે પણ પાછા સીધા જ પડશે ને, દાવ પણ જીતી આજ સમજો, નહીં તો પછી નવી કિલ્લી નવો દાવ. પણ એ માધરો બરોબર ન ચલાય કેશવ, આપણે જૂનો દાવ લગાવ્યો હોય અને હીરા બજારમાં આપણે જે કંઈ જીત્યા હોઈએ એનું થોડું ઘણું જતન પણ કરવું જોઈએ ને, આપણા માટે નહીં તો આપણા પરિવાર માટે. પરિવાર? અરે આપી દીધા ને, અને હું તમને પ્રોમિસ કરું છું કે પંચરત્ન નું પેમેન્ટ છૂટું થાય એટલે તત્કાલ આપણે આ બધું સુલટાવી નાખીશું. મારે મારા રામ મારા દીકરાના જન્મદિવસ માટેની ભેટ લેવાની છે અને બીજા બે ત્રણ કામ છે એટલે હું નીકળું. પણ સંજોગો વરસાદ હીરા બજારમાં ઉથલ પાથલ થાય તો? રમણભાઈ, તમને તમારા કેશવા પર ભરોસો નથી? તમારા કેશવાને સંજોગોની સામે જીતતા પણ આવડે છે અને સંજોગો સાથે જીવતા પણ આવડે છે. ચાલો નહીં નહીં ચાલ, તારે ક્યાં જવું છે? હું તને ડ્રોપ કરી દઉં. ઓકે પ્લીઝ. થેન્ક યુ રમણભાઈ. ચાલ કેશવ, ફરી મળીશું, ફોન પર વાત કરીએ. ચાલો. પધારો સાહેબ. મારે સારું સિન્થેસાઇઝર જોઈએ છે. હા છે ને, સારામાં સારી કંપનીના દરેક મોડેલો છે. હા પણ આના કરતા કોઈ સારું? હા આવો, આ સારામાં સારું છે ને એની ખૂબ જ માંગ છે. હા હા. શું કિંમત છે આની? અરે કિંમત છોડો ને સાહેબ, તમારી પાસેથી ક્યાં વધારે લેવાના છે? કેટલા છે? માત્ર 6500. પેક કરી દો. હા હા હમણાં. શું થયું? મારો પર્સ ને મોબાઈલ. કોઈ માલદાર પાર્ટી લાગે છે, ચાલ આપણો શિકાર આવ્યો. માફ કરો સાહેબ, અરે ભાઈ જિંદગી છે, સુખ દુઃખ તો આવ્યા કરે, ચાલ્યા કરે, સંજોગો સામે લડી લઈએ જ માણસ. તમારી વાત પર સાચી છે ભાઈ, આવા સંજોગોમાં આજના જમાનામાં રૂપિયા વિના આ ઘડીએ તો તમને કોઈ આર્થિક રોકડી મદદ કરી શકું એમ નથી. કોઈ પાકીટ માર મારું. અરે આ વીટી છે ને, આ વીટી રાખો. અરે ભાઈ મારી પત્નીએ ખૂબ પ્રેમથી મને ભેટ આપી છે, આ રાખો. આ છે ઘડિયાળ છે, આ પણ તમે રાખો.
અરે આ બધી વસ્તુઓથી તમારા જેવા માણસની જો જિંદગી બનતી હોય તો એનાથી રૂડી વાત છે. પણ વણ કઈ નહીં કહ્યું ને, મારી વાત સમજો. આ વેચી સાટીને જે કઈ રૂપિયા આવે એમાંથી પોતાના માટે કોઈ કામ ધંધો શરૂ કરો. એવા સંજોગો ઉભા કરો કે તમારે જીવવા માટે કોઈની જરૂર ના પડે. અરે આ જિંદગી નાનકડી છે, હસતા રમતા પસાર થઈ જશે. ચાલો હસો, એક કામ કરો, આ પણ રાખો. અરે પહેરો પહેરો, હસો હસો, કહું છું ને. ચાલો મારી મારી વાત સમજો. તો ભવિષ્યમાં શું છે થવાનું એનાથી તું ના રે ડર. મસ્તી કરી લે આજે ભેરું કાલ નીત કર ના કર. મસ્તી કરી લે આજે ભેરું કાલ નીત કર ના કર. ભવિષ્યમાં શું છે થવાનું એનાથી તું ના રે ડર. ભવિષ્યમાં શું છે થવાનું એનાથી તું ના રે ડર. મસ્તી કરી લે આજે ભેરું કાલ નીત કર ના કર. મસ્તી કરી લે આજે ભેરું કાલ નીત કર ના કર. કાલ નીત કર ના કર. સ્વર્ગ જેવી તું આવ્યો માનવ થઈ. આ સૃષ્ટિ સ્વર્ગ જેવી તું આવ્યો માનવ થઈ. પ્રીતિના અમૃત થી છલકાતો પ્યાલો લઈ. પ્રીતિના અમૃત થી છલકાતો પ્યાલો લઈ. પણ ધરાય ધરાય ને પી લે એને પણનો એ વિચાર ન કર. ધરાય ધરાય ને પી લે એને પણનો એ વિચાર ન કર. મસ્તી કરી લે આજે મેરું કાલ નીત કર ના કર. મસ્તી કરી લે આજે મેરું કાલ નીત કર ના કર. કાલ નીત કર ના કર. મસ્ત કરી લે આજે ભેરું કાલ નીત કર ના કર. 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 એરડી આજે છે ને રામભાઈ ની વરસગાંઠ છે હો. આ બરાબર શણગાર થવા જોઈએ. સેજ જે કચાસ ના રેવી જોઈએ. હા સેજ પણ હો. આમ ક્યારે આવશે એ તું કેતા હતા. આજે હું વહેલો આવી જઈશ. બેટા આવતા જ હશે. ફોન આવ્યો હું જઈને. સવાલ જ નથી, બધા શણગાર કરું જ છું. આવતી રે મારી રૂડી. કામ તો થયા કરશે. કામ તો કરું છું ને રૂડી. શું તારું રૂપ ને કેવું પડે. હેલો કેશવભાઈ ના જ્યાંથી બોલો છો? જી
એમને ટ્રક સાથે ગંભીર અકસ્માત થયો છે, માટે તમારે તાત્કાલિક અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવવું પડશે. તમને ઓળખ માટે બોલાવ્યા છે. ટ્રકનું ટાયર એમના ચહેરા પરથી ફરી વળ્યું છે, એટલે ચહેરો બિલકુલ બગડી ગયો છે. આઈ હોપ કે તમે એમને ઓળખી શકો. તમે એકલા મારી સાથે આવો. આ હંદી એ વસ્તુ તમે ધ્યાનથી જોઈ લો, હમણાં બધું લાસ્ટ પાયાથી બરામદ થયું છે. ભણિયાનો તું વિચાર કરશ? બસ કરો સાવિત્રી બેન, બસ કરો. હું પરવાળાએ જે ધાર્યું હતું તે થઈ ગયું. બહુ ખોટું થઈ ગયું બેન. હજુ હમણાં તો હું અને કેશવ અમદાવાદમાં મળ્યા હતા, હવે તો એક જ વિચાર કોરી ખાય છે કે તમારું અને
તમારા દીકરાઓનું શું થશે? તમે કહેવા શું માંગો છો? છેલ્લે મેં એક મિત્ર તરીકે એને ચેત્યો હતો કે હીરા બજારમાં બહુ મોટી ઉથલપાથલ થવાની છે, એટલે અત્યારે બહુ મોટું રોકાણ ન કરતો. પણ શું રમણલા, તમે અટકી કેમ ગયા? એણે સોદામાં બહુ મોટી ખોટ ખાધી છે. તમારો બંગલો, ગાડી, ઓફિસ, બચત બધું જ ચાલી જશે. પણ એક રસ્તો છે. જો કેશોની પેઢી નાદારી ન થાય તો ક્યારેય નહીં બને એવું. ભલે માલ મિલકત બધું વિષય છે, અમે રસ્તા પર આવી જઈએ પણ નહીં. હું મારા પતિના નામ પર બટ્ટો નહીં નાખવા દઉં, મારા કેશવના નામ પર બટ્ટો નહીં નાખવા દઉં. બેન, અમારી સાથે અમદાવાદ. હું જાણું છું કે તું સ્વાભિમાની છે, અમારી સાથે ના રહેતી. હું તને રૂમ ભાડે અપાવીશ, પણ કમસે કમ અમારી નજર સામે તો રહીશ ને. પણ ભાઈ, હા ગાયત્રી બેન, ચાલો અમારી સાથે. અમને રામ અને રાજા જેવા બાળકોનો પ્રેમ મળશે. ના બનવા બનવા તરસ્ય વાજળીની મમતા તમને જોવા દેશે ગાયત્રી બેન. આવું ના બોલો ભાભી, તમે સાવ ના બોલો. ભલે મારા પતિએ મને વારસામાં મિલકત નથી આપી, પણ જીવન સામે લડવાની હિંમત તો આપી જ છે. હવે તો મારે મારા પતિનું સ્વપ્ન પૂરું કરવું છે. હું અમદાવાદ આવીશ, જરૂર આવીશ. જૂનામાંથી બે મશીનો ખરીદ્યા છે, એક તમારા માટે અને એક મારા માટે. હું પણ થોડું શીખીશ તમારી પાસેથી, બંને સાથે મળીને કામ કરીશ. બેન, મારે કામ પર જવાનું મોડું થાય છે, હું જાઉં છું. તમે બંને નણંદ બોજાઈ શાંતિથી વાતો કરજો. ચાલો હવે મદદ કરું તમને. લાવો, ચાલો. ચાલ જા, તારા જેવા વિશ્વાસઘાતી સાથે મારે કોઈ વાત નથી કરવી. તે દિવસની પછી વાત તારો મગજ પતિ કાઢી રહ્યો.
વસ્તે તારે મને ભેટ આપવી જોઈએ એની જગ્યાએ તારા માટે ભેટ સાંભળું છું ઓય તું અને તારિયા ભેટ બંને જાઓ કુવા તું આ ભેટ જો તો ખરી ભેટ જોઈને તને એમ થશે કે મારો બચ્ચું હવે બચ્ચું બદલ નથી રહ્યો પણ રૂડી નો રૂડો થઈ ગયો છે તું આ ભેટ જોઈશ ને તો નાચી ઉઠીશ અને ના ને છૂટી ને તું મને ચપ્પલે ચપ્પલે ફટકારજે બસ પછાડો છે આપણે ફટાફટ સાડી પહેરી તૈયાર થઈ જા તમે લોકો એક કામ કરો આપ પૈસા છે ને ચાલી માં જઈને બધાને પેંડા વેચો હા હા તમે આપણો રાજા સ્કૂલમાં પ્રથમ નંબરે પાસ થયો છે મને શહેરની મોટી સ્કૂલમાં ભણાવીશ મોટો માણસ બનાવીશ વેપારી બનાવીશ મને અમારું અધૂરું સ્વપ્ન હું જરૂર પૂરું કરીશ તમારું નામ મગનભાઈ નથી ના મારું નામ તો ઓ માય ગોડ જે વાતનો ડર હતો એ જ થયું સોરી મને લાગે છે કે તમે તમારી જિંદગીના કેટલાક સ્મરણો કેટલીક યાદો કેટલીક વાતો યાદ નથી કરી શકતા નહીં મને બધું યાદ છે મને મારો અકસ્માત થયો હતો મારી સાથે એક માણસ હતો રોડ પર ટક મારી મારી સામે એ બિચારો તો ત્યાં રસ્તા પર જ મરી ગયો મારું ઘર તો યાદ કરો મગનભાઈ યાદ કરો મારું ઘર અમદાવાદ
તમને તમારા ઘરનો ફોન નંબર યાદ છે? હા, મારા ઘરનો નંબર તો યાદ જ હોય ને, 26 27. યાદ કરો. ફોન નંબર 26 27 26 26 26. તમને મેમરી લેપ્સ છે, તમે તમારી બધી વાતો સાવ ભૂલી ગયા છો. છેલ્લા 2.5 મહિનાથી તમે અમારી સારવાર હેઠળ હતા. તમે છેક આજે ભનમાં આવ્યા છો. તમે માથાનો ગંભીર માર વાગવાને કારણે તમારી યાદશક્તિ બાકી આઘાત અમારા રૂઝાઈ ગયા છે. તમે ચિંતા નહીં કરતા, સમય જતાં બધું સારું થઈ જશે, પણ થોડો સમય તમારે અમારી સારવાર હેઠળ રહેવું પડશે. નહીં નહીં, મને કંઈ નથી થયું, હું ઠીક છું, મને બધું યાદ છે. ગાયત્રી ગાયત્રી મારી પત્ની, રાજા રામ રામ મારા દીકરા, મને બધું યાદ. મને નંબર ટ્રકના માલિકે તમારી બધી સારવારનો ખર્ચો ઉપાડી લીધો છે. થોડા પૈસા બચ્યા છે એ તો લઈ જાઓ. કોઈ ગરીબને આપી દેજો એમની સારવાર માટે. હું જાઉં છું.
पुकारे दिल नी हर धड़कन पल पल पुकारे दिल नी हर धड़कन भरवाने छे आतुर लोही ना कण कण જાણે હું બધું ભૂલી ગયો છું, ડોક્ટર ની વાત સાચી તો નહીં હોય ને? હે ભગવાન, હું ગાયત્રી અને મારા રામ રાજા ને આટલો મોટો અમદાવાદ માં કેવું શું તું? મારું ઘર, મારો ફોન નંબર, ફોન નંબર 26 27 26 27 26 27. અરે આગા ખસો બધા, આગા ખસો ને ભાઈ, આગા ખસો કાકા. અરે તમે આ બાજુ આવો, અરે આ બાજુ આવો કાકા તમે. હા, માણસ ને હવા આવવા દો ભાઈ. હા, અરે આ બાજુ આવો કાકા, ખસો આગા ભાઈ. લો પાણી પીઓ. મગમ ચંદુ છે, આ ચા ની કેટલી ચલાવું છું? તમારું નામ શું? મારું નામ મગન છે ભાઈ, મગન. તમારા કોઈ સગાવાલા કે કોઈ દૂરનો, કે તમે એકલા જ છો? હમણાં તો સાવ એકલો જ છું ભાઈ. તમારે ત્યાં મને કઈ કામ મળશે ભાઈ? કામ? મારે તો આ જાની કેટલી, બીજું તો કઈ કામ નથી. રેકડી છે એ તમને ચલાવતા ફાવશે? તમે ચલાવશો? મેં આ ચાની લારી શરૂ કરી ને તે પહેલા હું આ રેકડી ચલાવતો હતો, હવે ક્યારની એમની એમ પડી રહી છે. એક્સેલન્ટ, વેરી ગુડ બેન. તમારો રાજા તો ખરેખર ભણવામાં ખૂબ હોશિયાર છે. પણ શું સાહેબ? જુઓ બેન, તમારે રાજાને આ સ્કૂલમાં એડમિશન અપાવવું હોય તો તેના માટે તમારે ડોનેશનના 50,000 રૂપિયા આપવા પડે. 50,000 રૂપિયા? જેમાં એથી મળનારી તમામ સગવડો, ફીસ અને અન્ય નાના મોટા ખર્ચા પણ આવી જાય છે. પણ સાહેબ, હું તો... માફ કરજો બેન, હું ટ્રસ્ટના નિયમો સાથે બંધાયેલો છું. તમારી પાસે રૂપિયાની વ્યવસ્થા થઈ જાય ત્યારે આવી જજો, હું તમારા રાજાને એડમિશન આપી દઉં. નમસ્તે. રાજાને એડમિશન મળી ગયું? ના ભાઈ, સ્કૂલવાળા બહુ બધા રૂપિયા માંગે છે, એડમિશન ના મળ્યું. બેટા ચિંતા ના કરો, બધું બરાબર થઈ જશે. રાજાને એડમિશન મળશે, જરૂર મળશે, અને આ સ્કૂલમાં. પલ પલ પો
पुकारे दिल नी हर धड़कन पल पल पुकारे दिल नी हर धड़कन मरवाने छे आतुर लोही ना कण कण પ્રિન્સિપાલે મોટો ડોનેશન ની વાત કરી, આટલા પૈસા તો આપણી પાસે નથી એટલે એક જાહેરાત પર ગઈ કિડની વેચવાની. એટલે કેટલીબેન તમે બાપી પ્લીઝ, તમે તો જાણો છો કે રાજાના પપ્પાનું સ્વપ્ન હતું કે રાજા ખૂબ મોટો માણસ બને, એક વેપારી બને, અને હા સ્વપ્ન મારે પૂરું કરવું. હા પણ પ્લીઝ માંડ માંડ મન મક્કમ કરી શકી છું, ખાતરી છે કે તમે મને સાથ આપશો. ના નહીં કહેતા ભાભી, મારી સાથે છો ને? તમને ડોક્ટર અંદર બોલાવે છે. અમે તમારું ચેકઅપ કરી લીધું છે, જેને કિડનીની જરૂર છે એને તમારી કિડની કામ આવી જશે, પણ ઓપરેશન પહેલાં આપણે અગત્યની વાત સમજી લઈએ. એક કે તમારે ઓપરેશન પછી ભારે કે વજનવાળી વસ્તુનું ધ્યાન રાખવું પડશે જે તમે ઉચકી નહીં શકો, અને બીજું કે એક કિડની પર જીવવા માટે તમારે વ્યવસ્થિત અને પૌષ્ટિક આહાર લેવો પડશે. જો તમે આ વાતનું ધ્યાન નહીં રાખો તો ભવિષ્યમાં તકલીફ ઊભી થઈ શકે છે. નહીં ડૉક્ટર, હું તમારી વાત સમજી ગઈ છું, હું બરાબર ધ્યાન રાખીશ. ઓકે, તો આ પેપર સાઇન કરી આપો. આલો 70,000 રૂપિયાનો ચેક. નર્સ, ઓપરેશનની તૈયારી કરો. ગાયત્રીબેન, ભાભી છે કદાચ મને કંઈ થઈ જાય ને તો મારા રામને અને રાજાને તમે તમે સાચો. આ શું બોલ્યા, તમને કાંઈ નહીં થાય ગાયત્રીબેન, કાંઈ નહીં થાય. બચ્ચાને બચાવી લો, એને ખૂબ માર વાગ્યો છે હાથ માં ને માથામાં, એને બચાવી લો. તમે પહેલા પણ આવતા જોયા છે આ જ રીતે, ક્યારે કોઈ બીમારને લઈને તો ક્યારે કોઈ જખમી લઈને તમે આવો છો, આજે પણ નહીં આવ્યો છો? કોઈ અનાથ બચ્ચું છે, રસ્તા પર ભીખ માંગતો હતો અને મોટરસાઇકલ પર બે જુવાને આરામ મસ્તી કરતા ને આને અડફેટમાં લઈને ભાગી ગયા, એને બહુ વાગ્યું છે, જરા બચાવી લેજો. હા ચોક્કસ, સારું થયું તમે એને જલ્દી લઈને આવી ગયા, એનો જીવ બચી જશે, તમારા બાળકોને દુઆઓ મળશે. પલ પુકારે દિલની હર ધડકન પલ પલ પુકારે દિલની હર ધડકન.
પૈણું કરતા તો તું તારે પેલા ગોર મહારાજ તો આવ્યો નહીં, શું વ્યવસ્થા કરી લો? મહારાજ આવતો જશે, મેં ગોર મહારાજ ને કીધું તું જલ્દી ગોર થઈ ગયા. આયો બાબા છો, આ તો વાત છે. અંદર ગુંડા રૂપો નીકળી છે, તારા બાપ 15 રૂપિયા ભાડા આપી દીધા છે, તારા બાપ ને સમજાવો નહીં પડે ને ગોર મહારાજ નો ખર્ચો એવા છે. આંખો ખોલીએ, હા ખોલો. તમે અમને લગ્ન તો કરાય પણ છુખ ના હાર કેમ કરાયા? પૈણા ભાઈ બધા બની જતા આવે છે, આથી તમે પણ મારા માટે ભરી ગયા. શેઠાણી બા, રામભાઈ, રાજાભાઈ બધાની બહુ યાદ આવે છે. આપણે ગમે તેમ કરીને અમદાવાદ જઈને કોઈ કામ ધંધો હોતી કાઢીશું, એટલે આપણને કદાચ એ લોકો મળી પણ જાય ને આપણે સુખેથી હાથે રહી પણ શકીએ એ લોકો જોડે. નહીં હા બચુ, મને પણ બંને છોકરાઓની બહુ જ યાદ આવે છે. શું કરતા હશે બિચારા? હાલ રૂડી, હાલ આપણે જઈએ. હાલ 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 ગાયત્રીબેન શું થાય છે તમને? અહીં બેસો. આમ અચાનક શું થઈ ગયું તમને? સાચવો, હજી છોકરાઓ નાના છે. ચાલો આરામ કરો, આ તમારું કામ હું કરું છું. સમાજ સેવા કરવા જશે. અને રાજા બસ હવે તમે બોલવાનું બંધ કરી દો, આરામ કરો. ડોક્ટરે શું કહ્યું છે તમને? તારો ખૂબ ખૂબ આભાર, હું એકલો આ લારી આ ઢાળ ઉપર ના ચડાવી શક્યો હોત. દાદા, તમારે આ ઉંમરે કામ કરવું પડે છે, તમારું કોઈ નથી. એક દીકરો હતો ને,
પણ એ ફોજમાં દેશ માટે શહીદ થઈ ગયો. અત્યારે હું અને મારી ઘરવાળી છીએ, પણ ઘરવાળી છે ને બીમાર રહે છે, અને દીકરા કામ ના કરીએ તો ખાઈએ શું? જો તમને વાંધો ના હોય તો હું તમારી મદદ કરું. અરે વાંધો શું બેટા, અરે એ તો બહુ સરસ, મારી આવકનો અડધો ભાગ તને આપી દઈશ. કાલથી આવી જા, ચાલીમાં આવીને કોઈને પણ પૂછીશ ને કે કરશન કાકો શાકવાળો ક્યાં રહે છે, તો કોઈ પણ મારે ઘેર લાવશે. તારું નામ શું છે? રામ. રામ, બહુ સરસ નામ છે રામ. સારું, અત્યારે હું નીકળું, મારી માં વાત જોતી હશે. એ ઉભો રે, ઉભો રે, એક મિનિટ ઉભો રે, લે આ શાક લેતો જા બેટા. રામ લે બેટા, આ શાક લેતો જા. આવી જઈ હો ને, કાલે ચોક્કસ આવજે હો. બેન, મેં તમને કહ્યું હતું ને કે આટલી મહેનતવાળું કામ ન કરો, તમારી કિડની પર અસર થશે. ડોક્ટરે જે આ દવા લખી આપી છે એ સમયસર લેજો, નહીંતર તમારી કિડનીની નસોનો સોજો જલ્દી નહીં ઉતરે. પણ આટલી બધી દવાઓ તો બહુ મોંઘી હશે, હજી મારે રાજાની ફી ભરવાની બાકી છે. આ રહ્યું મેડિકલ, ચાલો આપણે જેને પૂછીએ તો ખરા, થોડા ખૂટશે તો પૈસા હું આપીશ. દવાના કેટલા પૈસા થશે? બેન, આના 700 રૂપિયા થશે, દવા મોંઘી છે. પછી લઈ જઈશ. સંબંધોના આ કેવા છે બંધન, તો મારી પાસે પણ નથી. કઈ નહીં, સગવડે રહી લઈશું. ભરવાને છે આતુર લોહીના કણ કણ. અરે રે, શું થયું મોટા ભાઈ? મેન્ડોલિન નો વાયર તૂટી ગયો, હવે મેન્ડોલિન નહીં વાગે. પણ મોટા ભાઈ, મને સંગીત સાંભળ્યા વગર ઊંઘ નહીં આવે. Thank you.
મમ્મી મમ્મી ઉઠ, મમ્મી મમ્મી મારું મોડું થાય છે, મમ્મી ઉઠ. શું થાય મમ્મી? મમ્મી શું થાય છે? મમ્મી મમ્મી જલ્દી આવો, મારી મમ્મી ને કંઈક થઈ ગયું, તમે જલ્દી આવો મમ્મી. ડોક્ટર ને બોલાવવાની કોઈ જરૂર નથી, તારા મમ્મી આપણી વચ્ચે નથી. અને બેની મરે દસ જાય પણ નાનપણ માં જન્મ અવતર મરે. અરે એને ચાર દશા ના વાવા, એને ચાર દશા ના વાવા. જીવન પહેલા જમી લો અને પછી નિરાંતે તમે તમારું કામ કરજો. ચાલ. મમ્મી તમે ક્યાં સુધી આમ જમવાનું લઈને આવ્યા કરશો? બેટા તમારી મમ્મી તમારા લોકોની જવાબદારી મને સોંપી દીધી છે, એટલે જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી તમને રોજ સરસ સરસ રાંધીને આમ જમાડ્યા કરીશ. અરે વાહ મમ્મી, સરસ શીરો છે ને. ભાવે છે ને મારા દીકરાને? બેટા તમે લોકો ખાઈ લેશો ને, મારે ઘણું કામ છે, હું જાઉં. જો રામ, તારા ભાઈ રાજાની ફી નહીં ભરાય તો તારો ભાઈ ફાઇનલ પરીક્ષા નહીં આપી શકે. સાહેબ થોડી તો દયા કરો. હું રામ, હું દયા ખાવા જાઉં તો મારે તો સ્કૂલને તાળા લગાવી દેવા પડે. મારા બાપા પણ કેવા છે, નામ રાજા રાખે છે ને સ્કૂલની ફી પણ ભરી શકતા નથી. સાહેબ તમારે મને જે કહેવું હોય કહો, મારા મા બાપ મારે એક શબ્દ પણ ના બોલશો. જો ભાઈ રામ, આટલું જ લાગી આવતું હોય તો પહેલાં ફીસ ભરો, ઓકે? તું જઈ શકે છે. સાહેબ હું ભરી જઈશ, બે દિવસમાં રાજાની ફી ભરી જઈશ. રાજા પરીક્ષા આપશે, જરૂર આપશે. બેટા રામ, તું બે દિવસથી તારી રાહ જોતો હતો, ક્યાં જતો રહ્યો હતો? મારી મામને બંને ભાઈઓને છોડી જતી રહી. તારી માં? પણ કેમ કરતા બેટા? મારા નાના ભાઈને મોટી સ્કૂલમાં ભણાવવા મારી માએ પોતાની એક કિડની વેચી મારી અને ઘર ચલાવવા મહેનત કરતી રહી. અમારા બહેને અમને બંને ભાઈઓ માટે કોઈ જાતની પણ ચિંતા ના કરી. જો જો આ વાત મને મારી મામીએ ના કરી હોત તો આજે પણ મને હકીકતની ખબર ના હોત. રડ નહીં બેટા રામ, રડ નહીં. અહીંયા માણસનું કશું જ નથી ચાલતું, ઈશ્વરને જે ગમે છે તે જ થાય છે. અને બેટા આમ રડવાથી કે આંસુ સારવાથી કશું જ નહીં વળે,
હા આપણે તો આપણું કામ જ કરી રાખવાનું. અરે ઊભો થા, આગળ વધ, રસ્તો આપોઆપ એની મેળે જ મળી રહેશે. આમ રડવાથી કે બેસી રહેવાથી કાંઈ નહીં થાય. ચાલ ઊભો થા. બસ બસ, હવે તો એક જ સપનું છે, મારા નાના ભાઈને મોટી સ્કૂલમાં ભણાવી ગણાવી મોટો માણસ બનાવું અને મારા મમ્મી પપ્પાનું અધૂરું સપનું પૂરું કરું. બસ સપનું પૂરું કરવું છે ને, તો ચાલ ઊભો થા. ચાલ પાછો આવતો રહ્યો, શું થયું, કેમ કાઈ બોલતો નથી? મોટા ભાઈ, સ્કૂલના પ્રિન્સિપલે મને સ્કૂલમાંથી કાઢી મૂક્યો અને એમ કહ્યું કે જ્યાં સુધી ફી નહીં ભરો ત્યાં સુધી સ્કૂલમાં નહીં આવવા દે. પ્રિન્સિપલ સાહેબે તને એવું કહ્યું? હા મોટા ભાઈ, હવે સ્કૂલની ફીનું શું કરીશું? તું ચિંતા ના કરીશ રાજા, હું તારા પ્રિન્સિપલને વાત કરીશ, તું ચિંતા ના કરે. હા ઓકે ઓકે, તું પાછો આવી ગયો? હા સાહેબ પાછો આવી ગયો, પણ મારા ભાઈની ફી ભરીને આવ્યો છું. બે દિવસમાં તું આટલા રૂપિયા લાવ્યો ક્યાંથી? ત્યાં કે જોડી તો નથી કરીને? મને મારા મા બાપુએ મહેનત કરીને જીવતા શીખ્યું છે. મેં બે દિવસ સખત મહેનત કરીને મારા ભાઈની ફીના પૈસા ભેગા કરે છે. ગુડ, ઉંમર તારી નાની છે પણ સમજણ વધારે સારી છે. ઉપરવાળો દરેકની વ્યવસ્થા કરતો હોય છે, એક હાથી છીનવી લે છે અને બીજા હાથી આપે પણ છે, એ ભૂલતા નહીં સાહેબ. અરે રાજા જલ્દી કર, સ્કૂલનું મોડું થઈ જશે. લે સાકર, ઉતાવળ કર્યા વગર શાંતિથી સરસ પેપર લખજે. હા સફળતા બેટા. જો બેટા પહેલો નંબર આવવો જોઈએ. હા રાજા, પહેલો નંબર આવશે મામા. જો હું તારા માટે ગાડી લઈને આવ્યો છું. લાગ્યું તો નથી ને? તમે બંને મારા ઘરે જરૂર આવજો કાલે સાંજે, મારે જરૂરી કામ છે. હું રાહ જોઈશ.
કાલે જરૂર આવજો, હા, ભૂલતા નહીં. આશા, તું ક્યાં છે? આશા, તું જલ્દી બહાર આવ. આશા, આશા. રૂપા ક્યાં છે? રૂપા એના રૂમમાં સુઈ ગઈ છે. પણ થયું છે શું? હું તને કઈ રીતે સમજાવું? મને સમજાતું નથી. મને હજી પણ મારી આંખો પર વિશ્વાસ નથી આવતો. એવું તો તમે શું જોઈને આવ્યા છો? જે હું જોઈને આવ્યો છું ને તે તું જોઈશ તો તારી હાલ પણ મારા જેવી થઈ જશે. મને હજુ નથી સમજાતું કે તમે શું કહેવા માંગો છો. તમારી જાતે સંભાળો અમર, જો તમે જેમ ઢીલા પડી જશો તો રૂપાને કોણ સંભાળશે? મારું મન કહે છે કે રામ રાજાને લઈને કાલે સાંજે આપણા ઘરે જરૂર આવશે. રૂપાને એનો ભાઈ જરૂર મળશે. રૂપણ, જીજાજી અને બેનના ગયા પછી મારી જાતને એકલી જ સંભાળી રહી છું ને. આશા, જો મને તારો સાથ ના હોત તો કેવી રીતે હું રૂપાને સાચવી શકત? બેટા રામ, રાજા, લો આ તમારા માટે જમવાનું લાવે છું. તમારી મામી ને કામ હતું એટલે હું લઈ આવ્યો છું. મામા, આ કાર્ડ જોવો. અમર કુમાર. હા, આ અમર કુમાર કાલે અમને રસ્તા પર મળ્યા હતા. મને રાજાને ઘરે બોલાવ્યા છે. બેટા, કાર્ડ જોતા તો મોટો માણસ લાગે છે. તમને બોલાવે છે તો એકાદ વાર મળી આવવું જોઈએ. કદાચ થી કામ મળી જાય, એમાં ખોટું શું? પણ રાજાને પણ સાથે લઈ આવવાનું કહ્યું છે. એને પણ સાથે લઈ જાઓ. સાચી વાત છે બેટા, એમણે કહ્યું છે તો મળી આવવું જોઈએ. પણ હા, જમીને જજો અને એમને મળ્યા પછી વહેલા પાછા આવજો. તો બંને ભાઈઓ જમી લો. અરે નહીં નહીં, બધા બધા વેચીને વેચીને બનાય, વેચીને બધા લેવાનું છે. હા, આપું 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 છું બધાને. આપું બધા તમારા માટે છે. લો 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 બધા. મગનભાઈ, તમે તો ખરા છો. આ બાળકો પર કેવો જાદુ કરે છે? તમને જોતા જ ફરતે ટોળે વિચરાઈ જાય છે. આ બધું ગરીબ બાળકો પાછળ જ કરતો છો કે તમારા બૈરી છોકરા માટે કઈ રાખો છો? બૈરી છોકરાને મેળવવા હાથે તો આ બધું કરું છું ભાઈ. હે, હું કઈ સમજે નહીં. ખરો છે આ માણસ તો. રૂપા, રૂપા, મારી વાત સાંભળ રૂપા, તારો ભાઈ આવતો જશે. આ ફોટો તારા ભાઈ રાજાનો નથી. શું? હા રામ,
આ ફોટો અમિતનો છે, રૂપાના મોટા ભાઈનો. રૂપાનો મોટો ભાઈ? હા રામ, સંજોગો પછાત અમિતનો ચહેરો રાજાને મળતો આવે છે, એટલા માટે રૂપા રાજાને અમિત સમજી દે. હા, મોટા બંને સારા દિવસો હતા, અને જીજાજી વેપારના કામથી વિદેશ ગયા હતા, પણ કુદરતે તો કંઈક બીજું ધાર્યું હતું. એક બાજુ રૂપાનો જન્મ થયો, અને બીજી બાજુ વિમાન અકસ્માતમાં અમે જીજાજીને ખોઈ બેઠા. મોટા ભાઈના મૃત્યુના સમાચાર સાંભળીને ભાભી પણ અમને છોડીને ચાલ્યા ગયા. અમિત અને રૂપાની જવાબદારી અમારા પર આવી પડી. દુર્ભાગ્યે અમિત પણ અમને છોડીને ચાલ્યો ગયો. 5 મહિના પહેલા એક ગંભીર બીમારીને કારણે અમિત પણ અમને છોડીને ચાલ્યો ગયો. રૂપા એના મા બાપને તો જોયા જ નહોતા. બસ, હું તો માત્ર અમિતને જ ઓળખતી હતી. અમિત સાથે જ મોટી થઈ. અમિત પણ એને એટલો જ પ્રેમ કરતો, ખૂબ વાલ કરતો, ખૂબ રમાડતો એને. રૂપા આજે પણ દરવાજે ઉભા રહીને અમિતની રાહ જોવા કરે છે કે હમણાં મારો ભાઈ આવશે, હમણાં સ્કૂલેથી આવશે, એ રૂપલી એમ કીને બધો પાછું. રામ, શું રાજા રૂપાનો ભાઈ અમિત નહીં બની શકે? એટલે તમે કહેવા શું માગો છો? એટલે કે રાજાને તું રૂપા માટે અમને આપીશ? એવી વાત કરો છો તમે? આ નહીં બની શકે. અચાનક કોઈ આવીને મારાથી મારો ભાઈ માગે તો હું તને મારો ભાઈ આપી દઉં? આ નહીં બની શકે. હવે એકબીજાના સહારે તો જીવી રહ્યા છે. ના રામ, તું પણ રાજાની સાથે અહીંયા જ રહી છે ને. માફ કરજો, મને મારા મા બાપુએ સ્વાભિમાનથી જીવતા શીખવ્યું છે. હવે કોઈના પર ભાર બનીને રહેવા નથી માંગતા. રામ, રાજાને થોડા દિવસ માટે રૂપા સાથે રહેવા દે ભાઈ. પણ અમરભાઈ, રાજા મારા વિના તો ક્યાંય નહીં રહી શકે. રામ, સમય જતાં રૂપાને પણ હકીકતનો ખ્યાલ આવી જશે, પછી તો તારા ભાઈને લઈ જજે. અમે તારી સાથે કોઈ જોરજબરસી કરવા નથી માંગતા. તું શાંતિથી વિચાર કરજે. હા, અમિતને રાજાને લઈ આવું. રૂપા, હવે હું જાઉં? હવે તારે ક્યાં જવું છે? મારા ઘેર. બેટા, કાલે સ્કૂલે જવાનું છે ને, તો તારે ઘરે જવું પડશે ને. ના, હું એને ક્યાં નહીં જવા દઉં. પછી એ પાછું નહીં આવે. હું કાલે પાછો આવીશ રૂપા, પછી આપણે બંને સાથે રમીશું. હું તારી રાહ જોઈશ, હું જરૂર આવીશ. ચાલ ભાઈ. અરે કોણ છે આ? ક્યાંથી આવે છે? ચોર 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 ચોર. હું ચોર નથી. ચોર ચોર ચોર. નહીં બેન, હું ચોર નથી. કોણ છું એ તો મને પણ નથી ખબર. રાજાના સપના અમરભાઈ જ પૂરા કરી શકશે. હા, રાજાને અમરભાઈના તો જવું જ પડશે. પણ શું રામ, તું તારા શહેરના સખમણ ખાતર રાજાને આખી જિંદગી તારી જેમ લારી ખેંચાવા માંગે છે? થોડા દિવસમાં આ નાની ઓરડી પણ નહીં રહે. પછી રામ, તું રાજાને રાખીશ ક્યાં? રોડ ઉપર? રામ, તું તારી જેમ તારા નાના ભાઈની પણ જિંદગી બરબાદ કરવા માંગે છે? રામ, તું રાજાનો મોટો ભાઈ નહીં પણ એનો દુશ્મન છે. તું એનો દુશ્મન છે રામ.
મોટો દુશ્મન છે. હા, તું એનો ભાઈ છું, તું એનો ભાઈ છું. અરે મોટા ભાઈ, તમે આવી ગયા? હા હા, મમ્મી હમણાં જ જમવાનું લઈને આવ્યા હતા. રાજા, તું તારા મોટા ભાઈની એક વાત માનીશ? અમર ભાઈ ના ત્યાં રૂપા સાથે? હા, તું ત્યાં રહીશ ને? હા મોટા ભાઈ, આપણે બંને ભાઈ ત્યાં રહીશું. મજા આવશે નહીં? અને આપણે બંને નહીં, તું એકલો ત્યાં રહીશ ને? હું એકલો? તમારા વગર? હા, મારા વગર એકલો? મોટા ભાઈ, હું તમારા વગર એકલો ક્યાંય નહીં રહું. હું બીજી જોડ કપડાં નહીં માંગું, હું ભૂખ્યો રહીશ. પણ મોટા ભાઈ, મને તમારાથી જુદો ના કરશો. મોટા ભાઈ, મમ્મી પપ્પા તો મને છોડીને જતા રહ્યા છે, હવે તમે પણ શું મને છોડીને જવા માંગો છો? રાજા, મારા ભાઈ એવું નથી. તને મારા સાથે કોઈ સુખ નહીં મળે. તું શા માટે આ ઝૂંપડીમાં રહી દુઃખી થવા માંગે છે? અમરભાઈના ઘરે તું સારું ભણી શકીશ, સારું રમી શકીશ, તું મોટેમાં ફરી શકીશ. રાજા, ના મોટા ભાઈ, ના. રાત દાડો મહેનત કરું છું, કંઈ પૂરું ન થતું. તારી ફી ભરવા મુશ્કેલી છે, ઉપર ત્યાં ઘરનું ભાડું પણ ભરવાનું છે. મારી હાલત થોડો તો વિચાર કર મારા ભાઈ, મારી હાલતનો થોડો તો વિચાર કર. મોટા ભાઈ, હું ભણવાનું છોડી દઈશ, હું તમારી સાથે મહેનત કરીશ, પણ હું તમારી લારીને ધક્કો મારીશ. પણ મોટા ભાઈ, તમે તારે મને જીવતો રાખવો હોય તો મારું આટલું કહેવાનું માન. મારા ભાઈ, મારું આટલું કહેવાનું માન. રાજા, મારું આટલું કહેવાનું માન. ભાઈ, આવું ના બોલો. મોટા ભાઈ, આવું ના બોલો. અમે બધી જ વાતો સાંભળી લીધી છે બેટા. રાજા ભાઈ જે કંઈ કહે છે બરાબર કહે છે. જુઓ ને મમ્મા, આને ક્યારનો સમજાવું છું, મારી વાતને માનવા જ નથી માંગતો. રાજા બેટા, જો તું અમરભાઈને ત્યાં જઈશ ને તો રામની અડધી ચિંતા દૂર થઈ જશે અને તારા મા બાપનું સપનું પણ પૂરું થશે બેટા. પણ મામી, મને ત્યાં એકલો તમારા બધા વગર નહીં ગમે. બેટા બેટા, પરિસ્થિતિ સમજવાનો પ્રયત્ન કર. તારા તારા ભવિષ્યનો સવાલ છે. રાજા બેટા, તું નથી ઈચ્છતો કે તું ભણી ગણીને મોટો માણસ થાય, તારા મમ્મી પાપાના અધૂરા સપના પૂરા કરે. બેટા, અમારી આટલી વાત નહીં માને. રાજા, હવે તો તું મારી વાત માનીશ ને? હવે તો તું અમરભાઈના ઘરે જઈશ ને મમ્મી પપ્પાનું સપનું પૂરું કરવા? તું હા પાડી દે મારા ભાઈ, હા પાડી દે. તને ભાઈ પાસે લઈ જાઉં. તમે અમર ભાઈ ને? અમે રાજાના મામા મામી. રામે અમને બધી જ વાત કરી છે. હા, રાજા તમારી સાથે આવશે અને એમ જ એનું સારું ભવિષ્ય રહેલું છે. અમરભાઈ, રાજા મારો ખૂબ લાડકો છે, એને સાચવજો. તમે ચિંતા ના કરશો? જેવી અમારી રૂપા એવો તમારો રાજા, અમે રાજાને રૂપાની જેમ જ સાચવીશું. તમે જરાય ચિંતા ના કરશો. જાઓ અમરભાઈ, રાજાને લઈ જાઓ, એને સાચવજો. ક્યાંક મારો ઈરાદો ના બદલાઈ જાય. જાઓ, તમે જાઓ. Thank you.
અત્યારે અડધી રાતે તું અહીંયા? મોટા ભાઈ હું ત્યાં નહીં રહું. મોટા ભાઈ હું તમારા વગર નહીં રહી શકું. અરે ગાંડા, આપણે મમ્મી પપ્પા વગર રહેતા શીખી ગયા છીએ. જો તું અમર બેના ઘરે નહીં રહે તો તું મારો આટલું કહેવાનું નહીં માનીશ તો હું પણ આ ઘર છોડીને ચાલુ જઈશ. એ સમજે, તારો મોટો ભાઈ પણ મરી ગયો. રાજા, અરે તું ક્યાં જતો રહ્યો હતો? હા ભગવાન ન કરે ને તને કંઈક થઈ ગયું હતું તો હું રામને શું જવાબ આપત? રામ, તમે ચિંતા ના કરો અમરભાઈ, મેં રાજાને બરોબર સમજાવી દીધું છે. એને મારા વગર ફાવતું ન હતું એટલે બિચારો અહીંથી આવતો રહ્યો. રામ, મેં તને પહેલા પણ કહ્યું હતું અને આજે ફરીથી કહું છું, તું અહીં જ અમારી સાથે રહી જા અને એ બાને બંને ભાઈઓ સાથે તો રહેશે. તમારી વાત સાચી છે અમરભાઈ, પણ હું તમારા પર બોજ બનવા નથી માંગતો. ભલે મારા મા બાપ મારા માટે કોઈ રૂપિયા કે મિલકત છોડીને નથી ગયા, પણ સંસ્કાર અને સંગીત તો મને એમને જ આપ્યું છે. બસ હું એના સહારે જીવી લઈશ. સંગીત? હા અમરભાઈ, મોટા ભાઈને સરસ મજાનું સંગીત વગાડતા પણ આવડે છે અને ગાતા પણ આવડે છે. રામ, તો એ વાત તે મને પહેલા કેમ ન બતાવી? હા, તું મને કે ગાઈને સંભળાવીશ? હા આવો, ચાલ ચાલ ચાલ. તું મને કઈ ગાઈને સંભળાવ. હું મોટા ભાઈ પપ્પાની પેલી પ્રાર્થના ગાઉ ને. પ્રભુતિ આપ્યો છે શ્વાસ મની ગાય છે. અમર, આપણા પોપ સોંગ માટે રામનો અવાજ એકદમ બરાબર છે ને? હા હા રામ, તું એ ના સમજતો ભાઈ કે હું તારા પર ઉપકાર કરી રહ્યો છું, દયા ખાઈ રહ્યો છું. ખરેખર તારા અવાજમાં દમ છે. તું મારી મ્યુઝિક કંપનીનો નવો પ્રોજેક્ટ ગુજરાત છે નંબર 1 માટે ગાઈશ. હે? હા રામ. હા રામ, તું ગાઈશ ને? મોટા ભાઈ, હા પાડો ને પ્લીઝ મારા માટે. હે
આશા, આશા, હું બંને બાળકોને જવાબદારી નહીં ઉઠાવી શકું. રાજા અને રૂપાને એકલું નહીં સંભાળી શકું. કોણે કોણ? તમે એકલા છો? હું છું ને તમારી સાથે. આશા, હું કહું છું, ક્યાં સુધી, ક્યાં સુધી તું બંને બાળકોને સાચવવા માટે મારા ઘરથી તારા ઘર, તારા ઘરથી મારા ઘર કરતી રહીશ? જ્યાં સુધી હંમેશ માટે તમારા ઘરે ન લઈ જાઉં ત્યાં સુધી. આશા, તું? હા અમર, તમે મને પૂછો ને એ પહેલાં જ હું તમને કહી દઉં છું કે હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. તું દર વખતે મારા દિલની વાત પહેલેથી કઈ રીતે જાણી લે છે? કદાચ લોકો આને જ પ્રેમ કહેતા હશે. આશા, હેલો સર, મારું નામ ગૌરવ છે. અમે લોકો પ્રોગ્રેસિવ ફાઉન્ડેશન ઓફ હ્યુમન રાઇટ્સમાંથી આવીએ છીએ. અમે લોકો વર્લ્ડ ન્યૂઝ સર્વિસના સહયોગથી ગુજરાતમાં ચેરિટેબલ શો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. સરસ. તો ગૌરવભાઈ, તમારા કાર્યક્રમમાં મારી કંપની શું મદદ કરી શકે? સર, અમે લોકો ઈચ્છીએ છીએ કે તમારી કંપનીએ જેને જોરદાર પ્રમોટ કર્યું છે તે માસ્ટર રામ અમારા ગુજરાતના ચેરિટી શોમાં અને ગુજરાતને ગમે તેવું મધુર કંઈક કરે. એનાથી સારું અમારી કંપની માટે બીજું શું હશે? પણ સર, રામ આટલા મોટા શો માટે તૈયાર થશે? રામ તૈયાર થશે, હું એને તૈયાર કરીશ. રામ તમારા શોમાં જરૂર ગાશે. ઓકે, તો મિસ્ટર અમર, અમર, અમે લોકો શોની તૈયારી કરીએ છીએ, તમે માસ્ટર રામને તૈયાર. ઓકે ચંદુભાઈ, લો આજનો તમારી લારીનો ભાગ. અરે મગનભાઈ, આ તમારા રોજના ટેમની ચા તૈયાર છે. અરે વાહ, તમારી ચા પીવું છે ને તો આખા દાડનો થાક ઉતરી જાય છે. બે ઓય, આ સિંગર રામનો ફોટો જો. હા યાર. અરે યાર, આ છોકરો ખૂબ જ ફેમસ છે. હા બસ, તેણીઓ કાય છે જોરદાર. હો અરે યાર, આનો શો જોવો છે મારે. એ હજુ તેનો શો જ છે. અમદાવાદીઓ છે ને, મારે ખરેખર બચ્ચું બચત થઈને બતાવી દેવું પડશે. જો આ રીક્ષા મેં લોન પર લીધી છે ને, જો આ રીક્ષા વેચી દઉં એમાં જે રૂપિયા આવે ને એની લોન ભરી દઉં, પછી થોડા ઘણા ઘણા રૂપિયા બચે ને એમાંથી એક બીજી ખટારા છાપ ગાડા છાપ રિક્ષા ખરીદ લઉં. ભલે ને પછી અમદાવાદ ઠેબા ખાતા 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 મણિનગર થી વાડા સુધી પહોંચે. સાચી વાત છે બચુ તારી, એમને મેં શેઠાણી અને છોકરાઓની કોઈ ભાર નથી, સરનામું નથી એમનું, ક્યાં જઈએ આપણે બોલ. સાચી વાત છે તારી, શેઠ ગયા અને બધું ગયું, કઈ વાંધો નહીં રૂડી. અમદાવાદ ના ફરવું હોય તો કઈ નહીં, છેલ્લે છેલ્લે આપણે બેઉં તો રિક્ષામાં ફરી લઈએ. હાલ તું બેહી જા, નગીના વાળી બધું બતાવું, બેહી જઈએ, બેહી જા ફરી લઈએ. હાલ હાલ, છેલ્લે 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 બેહી જા ફરી લઈએ, બેઉ જણા. હાલ હાલ, બેહી જા. રામ, દીકરા રામ. કોનું કામ છે? રામનગર છે ને. હા,
પણ તારે એમનું શું કામ છે? એ ભાઈ યાર, આ મારો દીકરો છે, મારો મોટો દીકરો છે. દીકરો? હા, હું એનો બાપ છું. હાલ હાલ હાલ, નીકળ કઉં છું, નીકળ. ગાંડો થયો. નહીં ભાઈ, ખરેખર કઉં છું, હાથું કઉં છું. મારી વાત પર ભરોસો રાખો, આ આરામ મારો હગો દીકરો છે, મારો મોટો દીકરો. દિમાગ નાખા. હવે તારા જેટલા કેટલા હજાર ભિખારીઓ રોજ બાપ બની નહીં આવી જાય છે. હાલ નીકળ. કોઈ ભિખારી નથી, મારી વાત માનો તમે. એ મારો દીકરો છે, એને બોલાવો ને. એ એકવાર મને એને મળી લેવા દો, એ મને ઓળખી લેશે. જો એને બોલો. હવે એનો બાપ તો ક્યારનો એક્સિડન્ટમાં મરી ગયો છે, અને એના ગયા પછી એની માય પાછળ મરી ગઈ. આ રામ સાહેબ અને રાજા, એ બંને જયારે ઝૂપડામ રહેતા હતા ત્યારે રોટલાના એક એક ટુકડા માટે રઝળતા હતા. એમના પૈસા જોયા એટલે હાલી નીકળ્યા બાપ બની ને. ચાલ નીકળ, નીકળવા નીકળ, નહીતર દઈ જુંડા ની. હવે ચાલ નીકળ, નીકળ, ચાલ નીકળ, નીકળવા. મારા બચ્ચાઓ કેવી પરિસ્થિતિમાં મુકાયા. રામ, તું એ તો વિચાર કર કે તારા ગાવાથી કેટલા લોકોને ફાયદો થશે, કેટલા લોકોને રહેવા ઘર મળશે, પહેરવા કપડા મળશે, અનાજ મળશે. આ ચેરિટી શો ગુજરાતના ગરીબ અને દુઃખી લોકો માટે થઈ રહ્યો છે રામ. આવા મોકા બધાને નથી મળતા. હવે તો તું ગાઈશ ને રામ. પણ હું એકલો. ઓકે, તારી સાથે અમર ગાશે. હું? હા રામ, હવે તું ગાઈશ ને. અમર, કેવો લાગ્યો મારો આઈડિયા? સરસ, આપણે બંને સાથે મળીને ગાઈશું. હવે તો તું ગાઈશ ને. પણ રામ. સારું સારું, હું ગાઈશ. તમને લોકો જબરી કમાલ કરે છે, જુદા પાડી દે છે તો ગણિકમાં ભેગા કરી દે છે. આપણા આપણા રામભાઈ ખરા ને? એ અહીંયા છે, આ શહેરમાં છે. હું ગયો હતો એને મળવા, મળવા ગયો હતો ત્યાં, પણ કોઈ મને મળવા નથી, મળવા નહીં દીધું મને કોઈ. બરોબર છે, ડરીમાં ગાયત્રી
હું તમને હાલતમાં નથી જોઈ શકતો છે. અરે પોતાની જિંદગીને સી નીચે જીવનારા કેશવલાલ શેઠ તો હું આ રીતે નથી જોઈ શકતો. અરે પોતાની જિંદગીને જુગારથી જેમ રમનારો જોશલો ખેલાડી શેઠ કેશવલાલ ક્યાં ખોવાઈ ગયા છે? અરે અરે હારેલી બાજીને જીતનારા પાકા વેપારી શેઠ કેશવલાલ ક્યાં ખોઈ ગયા છે? ચાલો મારી સાથે છે રાજા સિવાય બીજો કઈ નથી જોઈતો. મને મેળવી આપને પછી. આગળ જેવી વાતો કરે છે. ચાલ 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 નીકળો ભાઈ. અરે જવા દો સાહેબ, આ ગાયક રામ ના બાપુ છે. આપણે કઈ બીજો રસ્તો કરવો પડશે. બીજો રસ્તો ટિકિટની લાઈન બહુ છે. તમે કામ કરો, તમે એ લાઈનમાં ઉભો રહો, હું અંદર જવાની બીજી કોઈ વ્યવસ્થા કરીને આવું છું. આજે મારે મારા લાડકાઓને, મારા રામને, મારા રાજાને મળવું છે. મારે રામને ગાતા જોવો છે. મારે આજે મારે જલ્દી જવું છે. બંસરી વાલ છે કે રાધા, મીઠા મીઠા સુર કે પ્રીત ઘેલી રાધા, શ્યામ તને બંસરી વાલ છે કે રાધા, મીઠા મીઠા સુર કે
बंसरी वाली छके राधा, मीठा मीठा सूर के प्रीत घेले राधा। તમને લોકોને શોધવા માટે હું ક્યાં ક્યાં ફર્યો દીકરા,
હે બેટા રાજા, હું તારો પપ્પા છું બેટા, જો જો મને કઈ ન થયું બેટા. હા હા, તમને લોકોને જે લાશ પડી મારી નથી, હું સલામત છું બેટા, હું સલામત છું. બાપુ, અત્યાર સુધી તમે ક્યાં હતા? મમ્મી તમારી રાહ જોઈ છું ને. ચાલુ છું તારી મમ્મી આપણી સાથે છોડી દે, ચાલુ છું. ભગવાને મને પડવાનો બહુ કશું કાઢ. તમારી રાહ જોઈ રહ્યું છે. ઉઠો કેશવભાઈ, ઉઠો, ઉઠો, ઉઠો. તમે મને જે પ્રેમ આપ્યો, મારી કલાને કદર કરી, હું તમને આજે એવા વ્યક્તિથી મળાવીશ જેમણે મને આ સંગીતનો અદ્ભુત વારસો આપ્યો. મારા બાપુ, મારા પરમ પૂજ્ય બાપુ. શું બોલું, શબ્દ સૌ કડક થઈ ગયા છે. માફ કરી દે ગાયત્રી, મને માફ કરી દે. આજે અંત સુધી હું મારી સાથે તો એકલો, તારા સાથ વગરના સથવારાની બહાર ઉભો છું. ભૂલી ગયો હતો કે આ ઉપરવાળાની સામે ક્યારે સમયની બાજી ના રમાય, સમયની આગળ એક ડગલું ચાલવામાં ક્યારેક કારણી એવી થપ્પાટે દુઃખના ઊંડા દરિયા સુધી જતા રહેવાય. ભૂલી ગયો તો કુદરત પણ અજબ છે, અને આ પણ માણસ પણ સાવ ગજબ. સૌથી મોટા ખેલ ખેલનારી સામે બાજી રમવા નીકળીએ આપણે. સંગીતની સરગમમાં જીવતર રંગનારા કેશો જીતવા નીકળો હતો હીરાની બજારમાં, અને જીતવાની દોટમાં દોટમાં હારતો રહ્યો પોતાને, પોતાની પત્નીને, ફૂલ જેવા દીકરાઓને, પરિવારને હારતો રહ્યો. મારી ગાયત્રી મને હંમેશા કહેતી કે જોજો, રૂપિયાની દોટમાં પરિવારને ભૂલી નહીં જતા. જે સંગીત મારી આરાધના હતી, જે સંગીત મારી ઉપાસના હતી, પ્રાર્થના હતી, સાધના હતી, એને ભૂલીને ખોવાઈ ગયો હતો કેશો વેપારની દુનિયામાં. જે રૂપિયા પાછળ દોડતો રહ્યો, એ રૂપિયો દોડતો રહ્યો હંમેશા મારી આગળ ને આગળ, અને પછી અટવાયો. માફ કરી દે, માફ કરી દે, ભૂલ હતી મારી, સૌથી મોટી ભૂલ હતી. આ એક ભૂલને કારણે મારી દેવી જેવી પત્નીએ છુરી છુરીને મરવું પડ્યું. મારા ફૂલ જેવા દીકરાઓએ ધરબધરની ઠોકરો ખાવી પડી મારી આ ભૂલને કારણે. જે રૂપિયો કમાવા માટે દોડતો રહ્યો, એ રૂપિયો ક્યાંય કામ ના આવ્યો. આવ્યો તો માત્ર સંગીત. ઈશ્વર, તું શું છે એવું નથી જાણતો, પણ તારો આભારી છું, આભારી છું. જે સંગીતની સરગમથી એક દેવી જેવી પત્ની ગાયત્રી મને મેળવી આપી હતી, અને રૂપિયાની દોટમાં જેને ખોઈ બેઠો તો પૂરા પરિવાર સહિત, એ જ સંગીતની સરસ્વતી એ આજ મારી આંગળી પકડીને ખેંચી લાવી છે મારા ખોવાયેલા સંતાનો સુધી. મારા
હવે કઈ નથી જોઈતું મને જિંદગીમાં. આ બંનેના સુખ સિવાય એમના ભવિષ્ય સિવાય. માં સરસ્વતીના આશીર્વાદથી ટહુકતા મોરલાને ઉછેરવા છે મારે. આ છોડવાને ઉછેરવા છે જીવતરના રણમાં. એક માળી બનીને, એક માં બનીને, એક માવતર બનીને ખોવા નથી માંગતો. સંબંધોના આ કેવા છે બંધન પલ પલ પુકારે દિલની હર ધડકન પલ પલ પુકારે